नमस्कार मित्रों, जेनेल एज्युकेशन चैनल में आप सर्वनु हार्दिक स्वागत है। मित्रों, आज आप धोरण त्रण विषय गणित गम्मत एकम नंबर बे संख्यानी गम्मत तेना विषे आ वीडियो नी अंदर अभ्यास करवानो छे। अभ्यास ने शुरू करता पहला हजू सुधी आपे आ एज्युकेशन चैनल ने सब्सक्राइब न करी हो तो सौथी पहला जेनेल एज्युकेशन चैनल ने सब्सक्राइब करो। चलो जोईए आजनो आ पाठ। अहींया आपने एक दृश्य आप्युं छे अने ए दृश्यनी अंदर कोणे केटला कचुका एकठा कर्या छे ते आपेलुं छे। जोईए एने, इंदिराए 54 कचुका, सुनीले 38, गौरीए 47, राधिकाए 24 अने विकीए 42 कचुका एकठा कर्या छे। आने आधारे नीचे आपने केटलाक प्रश्नो पूछेला छे। खाली जग्याए सौथी वधु कचुका एकठा कर्या छे तो इंदिराए 54 कचुका। विकी पासे जेटला कचुका छे तेटला करवा माटे सुनील खाली जग्या कचुका वधारे एकठा करशे, भेगा करशे तो विकी पासे 42 छे अने सुनील पासे 38 छे एटले एने 4 कचुका एटले के 4 बीज एकठा करवा पड़शे। जो राधिका 6 कचुका वधारे मेळवे तो तेनी पासे खाली जग्या कचुका हशे, एनी पासे 24 तो हता, हवे 6 वधारे मेळवे एटले 30 थशे। केटला बाळको पासे 40 करता वधारे कचुका छे? 3 बाळको पासे। खाली जग्याने 50 कचुका करवा माटे 3 कचुकानी जरूर पड़े गौरीने, कारण के एनी पासे 47 छे। सुनील पासे 40 करता 2 कचुका ओछा छे अने विकी पासे 40 करता 2 कचुका वधारे छे, कारण के एनी पासे 42 हता, 40 ने अंदर 2 उमेरीए तो 42 थाय, 2 वधारे छे। त्यारबाद अहींया आपणे टपकानी रमत रमवानी छे। अहींया शुं करवानुं छे तो गोल राउंड करवानुं छे, त्यारबाद अंदाजित केटला टपका हशे ते लखवानुं छे अने ત્યારબાદ ગણી અને સાચા કેટલા ટપકા છે એ આપણે લખવાના છે। ત્યારબાદ અહીંયા એક આપણને વન ડે ક્રિકેટ મેચ વિશે આપેલું છે। અહીંયા જો ધોની 96 રન પર ફક્ત એક જ દડો બાકી છે તે તેની સદી પૂરી કરી શકશે અને આ જુઓ કેવો શ્રેષ્ઠ છગ્ગો, તેણે સદી પૂરી કરી, એણે 96 રન કર્યા હતા અને એક સિક્સર મારી એટલે કેટલા રન થયા? તો 96ની અંદર 6 ઉમેરીએ તો 102 રન થાય। હા, એણે સદી પૂરી કરી દીધી। હવે સદી પૂર્ણ કરવા માટે નીચેના ખેલાડીએ કેટલા રનની જરૂર પડશે? સદી એટલે શું? તો 100 રન। પહેલો ખેલાડીએ 93 રન કર્યા છે તો એને 7 રનની જરૂર પડશે, બીજા ખેલાડીએ 97 કર્યા છે એને 3 રનની જરૂર પડશે, ત્રીજા ખેલાડીએ 89 રન કર્યા છે તો એને 11 રનની જરૂર પડશે અને ચોથા ખેલાડીએ 99 રન કર્યા છે એને 1 રનની જરૂર પડશે। આપણને કેમ ખબર પડે? તો 100માંથી આપણે રન કરેલા જે આંકડા છે એટલા બાદ કરી દઈએ, જેટલા વધે એટલા એને રન કરવાની જરૂર પડશે, એટલે એના ઉપરથી આપણને એ ખ્યાલ આવી શકે। ચાલો 99 પછી આપણે આ રીતે આગળ જઈએ છીએ। 99 પછી 100, 101, 102। અહીંયા આપણને એ જ બાબત અંક અને શબ્દની અંદર આપેલી છે એ આપણે અહીંયા જોવાની છે અને ત્યારબાદ તમારા પાઠ્યપુસ્તકની અંદર જે જે જગ્યાએ ખાલી જગ્યા આપેલી છે એ પૂરવાની છે। અહીંયા જો એમે પૂરી છે, જ્યાં અંકમાં નથી ત્યાં અંકમાં લખવાનું છે, જ્યાં શબ્દમાં નથી ત્યાં શબ્દમાં લખવાનું છે। એવી રીતે આપણે 206 સુધી અંક અને શબ્દની અંદર પૂરું કરવાનું છે। ક્રિકેટ વિશ્વકપના શ્રેષ્ઠ 10 વ્યક્તિગત રન, 10 જે ખેલાડીઓ છે એના જુદા જુદા રન આપણને આપ્યા છે। સચિન 128, ગાવસ્કર 100 રન, ધોની 99, કોહલી 162, રહાણે 152, ધવન 178, જાડેજા 105, ગાંગુલી 141, દ્રવિડ 112 અને કપિલ દેવ 127। આ જુદો જુદો એમનો સ્કોર છે વ્યક્તિગત આપેલો છે। હવે જો ધોની સહેજમાં સદી ચૂકી ગયો
एक सदी पूरी करवा माटे तेने खाली जग्या रन की जरूर पड़े। हवे धोनीना रन जो है तो रन 99 था, एने सदी पूरी करवी हो तो एक रन की जरूर पड़ से। खाली जग्या अने खाली जग्या ए लगभग सरखाज रन बनाव्या हता, तो सचिन अने कपिल देवे खाली जग्या सदी पूर्ण करी, वधारे पण नहीं अने ओछा पण नहीं। गावस्करे कोई एक खिलाड़ीए वधु सौ करेला सौथी वधु रन 178 छे। खाली जग्या अने खाली जग्या वच्चे मात्र एक ज रनों तफावत छे गावस्कर अने धोनी वच्चे। खाली जग्याए 150 करता 2 रन वधारे कर्या। रहाणेए आवा जुदा जुदा प्रश्नों जवाब आपणे लखवाना छे, त्यारबाद 10-10 नी गणतरी अहींया करवानी छे। जे जे जग्याए आपणे नथी आप्युं त्यां आपणे पूरवानुं छे। अहींया जो मैं लखेलो छे 10 पछी 20 30 40 50 60 70 80 90 लखवाना छे, 100 आपेला छे, एवी रीते छेक सुधी आपणे ए पूरुं करवानुं छे। बाजूमां अहींया नीचे आपणने 50 नी गणतरी आपवाली लई छे तो ए पूरुं करवानुं छे। 200 आपेला छे, 250 आपेला छे, पछी खाली जग्या छे तो त्यां 300 पछी 350 400 450 एवी रीते 50-50 उमेरी अने जे जे जग्याए खाली जग्या आपेली छे ते आपणे पूरवानुं छे। त्यारबाद संख्याने रंगवानी छे, कलर पूरवाना छे। हवे अहीं आकૃતિની અંદર જુદા જુદા રંગ આપણને આપેલા છે, લીલો લાલ અને પીળો। અહીંયા તમે જુઓ કે લીલો રંગ છે તો આખું લીલા કલરનો બોક્સ આપેલું છે 140 202 261 800, લાલ રંગ 54 60 195 555, પીળો 445 16 159 685 અને ત્યારબાદ જુદા જુદા આંકડાઓ આપણને આપેલા છે। ત્યારબાદ આપણે વાત કરીએ તો અહીંયા સાપ સીડીની એક રમત આપેલી છે, એ રમવાની છે અને એ રમ્યા બાદ અહીંયા નીચે ખાલી જગ્યાની અંદર આપણે જુદી જુદી જે ખાલી જગ્યાઓ આપેલી છે એ પૂરવાની છે। બુન્નીનો 10મો કૂદકો ખાલી જગ્યા નંબર પર આવશે 149, તરુનો 10મો કૂદકો 146 નંબર ઉપર આવશે, ગબરુનો 10મો કૂદકો 160 નંબર ઉપર, ગબરુ અને બુન્ની બંને 104 139 અને 174 ઉપર કૂદે છે। શોધી કાઢો બુન્ની અને તરુ બંને જેવા ઉપર કૂદકા મારશે તે નંબર 114 134 154 અને 174 છે। જે નંબર ઉપર ત્રણેય જણ કૂદકો મારશે તે નંબર 174 છે। સૌથી ઓછા કૂદકામાં પૂરું કરનાર ગબરું છે અને તે 12 કૂદકામાં પૂરું કરે છે। જો અહીંયા આપણે સાબસીડીની જાતે રમત છે રમવાની છે અને ત્યારબાદ જાતે જ આ ખાલી જગ્યાઓ પૂરવાની છે। ચાલો કૂદીએ, લાંબા રસ્તે જવાનું છે, ડગલા આગળ કૂદકો મારવાનો છે। હવે કૂદકો એટલે કઈ રીતે કૂદકો, તો અહીંયા આપણને જે ડગલાઓ આપેલા છે એ ડગલાઓ પ્રમાણે કૂદકો મારવાનો છે, એટલે આંકડાઓ આપણને કેટલીક સંખ્યા આપી છે એ સંખ્યા પ્રમાણે આપણે આગળ ચાલવાનું છે। એની પહેલાં તો આપણે પેટર્ન જોવાની છે કે કઈ રીતે સંખ્યા લખેલી છે। પહેલું જોવું 104 106 108, દરેકની અંદર શું છે તો કે બે બે છે એ સંખ્યા વધારવામાં આવેલી છે, તો 108 પછી 110 એની અંદર બે ઉમેરીએ 112, એમાં બે ઉમેરીએ 114 116, પછી નીચે છે એ બે બે ઘટાડ્યા છે 262 છે 260 છે 258 છે, પછી એને આગળ છે ખાલી જગ્યા છે તો ત્યાં 256 254 252 250। ડગલા આગળ કૂદકો મારો, હવે આગળ જોવાનું છે તો 110 120 130 બધાયમાં 10-10 ઉમેર્યા છે તો 140 150 160 170, ડગલા પાછળ કૂદકો મારો 10 ડગલા તો એમાં 10-10 ઓછા કર્યા છે 200 190 180 170 160 150 ને 140। ચાલો પેટર્નને આગળ વધારવાની છે, અહીંયા પણ શું કર્યું છે તો 10-10 આગળ વધાર્યા છે,
550, 560, 570, પછી 580, 590, 600 અને 610, 920, 910, 920, 930, 940. પછી આગળ જોઈએ તો 950, 960, 970, 980. પછી નીચે તમે જુઓ કે અહીંયા બે બે સંખ્યા ઘટાડી છે, 209, 207, 205. તો 203, 202, 201, 199, 197. ત્યારબાદ અહીંયા એક એક સંખ્યા વધારી છે, 401 છે, 402 છે, 403 છે, તો 404, 405, 406, 407 જવાબ આવશે. આવી રીતે આપણે પહેલાં સંખ્યાને જોવાની છે, ઓળખવાની છે અને પછી કેવી પ્રક્રિયા કરી છે આપણે કરવાની છે. મનમોજીની દુકાન. આ જંગલની એક દુકાન છે. મનમોજી ફક્ત 10 સોના પડીકામાં જ સામાન આપે છે. 10થી ઓછી હોય ત્યારે છૂટક વસ્તુઓ આપે છે. મનમોજી શું કરે છે તો 10 અને 100ના પડીકાની અંદર જ એ પેકેટ મોટા ભાગે આપે છે. મહેરબાની કરીને મને 20 કેળાની લૂમ આપો. વાંદરો આવે છે, એ કહે છે અમે 100-100, 10-10 અને 1-1માં જ વેપાર કરીએ છીએ, માફ કરજો. એમ કહે છે કે ભાઈ અમે 10-10નો જ વેપાર કરીએ છીએ. હવે દરેક પ્રાણી 100-100ના, 10-10ના અને 1-1ના કેટલા પડીકા લઈ જશે તે શોધો અને ખાલી જગ્યામાં પૂરો. આપણે અહીંયા એક આપેલું છે, 143નું ઉદાહરણ આપેલું છે, તો એ 100નું એક પેકેટ લઈ જશે, 10ના 4 પેકેટ લઈ જશે અને છૂટક વસ્તુ 3 લઈ જશે, એટલે 143 થશે. 210 હોય તો 200-100ના લઈ જશે એટલે 200 થશે આથી પાસે, અને 1-10નું પેકેટ લઈ જશે એટલે 210 થશે. પછી વાંદરું છે, 242 એને કેળા લેવાના છે, તો 100-100ના 2, 10-10ના 4 અને 1-1ના 2 પેકેટ, 2 લૂમ લઈ જશે. હરણ છે એ 5, 5 અને 2 એવી રીતે લઈ જશે. મનમોજીની પૈસા લેવાની રીત પણ મનમોજી છે. ફક્ત 100ની નોટો, 10ની નોટો અને રૂપિયાના સિક્કામાં જ લે છે. હવે શોધી કાઢો એમાંથી જે પ્રાણીએ લીધું એના બદલામાં તેઓ કેવી રીતે પૈસા આપશે. તો 100ની નોટ, 10ની નોટ અને રૂપિયાનો સિક્કો 420 ચૂકવવાના હોય તો 100ની 4 નોટ આપશે, 10ની 2, 143ની અંદર 1-4 અને 3, 242ની અંદર 200ની, 410ની, 2 રૂપિયાના સિક્કા. એવી રીતે 55 હોય તો 5 10-10ની નોટ અને 5 રૂપિયાના અલગ અલગ સિક્કા એવી રીતે એણે આપવું પડશે. હું કોણ છું સંખ્યા સાથે જોડવાનું છે. હું 40 અને 50ની વચ્ચે આવું છું અને મને લખવામાં 5 આવે છે. હવે 40 અને 50 વચ્ચે સંખ્યા આવતી હોય અને એની અંદર 5 જવાબ પાછળ આવતું હોય તો એ કઈ સંખ્યા હશે? 45. મને લખવામાં 9 આવે છે અને હું 90થી ઘણો નજીક છું. 90થી ઘણો નજીક હોય અને 9 આવતું હોય એવું કેવું? તો નીચે આપેલું છે, એમાં 89 છે. એવી રીતે જુદા જુદા જે વાક્ય આપેલા છે અને સામે સંખ્યા છે વિચારવાની છે અને સામે જોડવાની છે. અહીંયા મેં જોડેલી છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા કેટલીક નોટ આપેલી છે અને એ નોટના આધારે બાજુમાં ખાલી જગ્યા આપેલી છે. તો 100-100ની 2 નોટ છે અને 10-10ની 4 છે, કેટલા થશે? 240 રૂપિયા. ત્યારબાદ સળીઓ આપેલી છે. 100-100ના 3 કુંડા છે, એકમાં 10 છે અને બીજી છૂટક છે 9 છે, કેટલી થશે? 319. બાજુમાં બોક્સ આપેલા છે, બ્લોક છે, 200-100ના છે, 1-10નું છે અને 2 છે, એટલે 212 થશે. મણકા આપેલા છે, 100નું મણકું છે, 10-10ને 3 છે અને 8 છૂટા છે, 138. પૈસા આપેલા છે 320. હું કોણ છું? નથી કોઈ સૌથી મોટી સંખ્યા, ગમે તે લઈ લો, ઉમેરો. મને તો મળે પછીની સંખ્યા, યાદ રાખો મને જો ગણવી હોય સંખ્યા. હવે શું કીધું કે હું કોણ છું? તો કે મને જે સંખ્યા આપો એના પછીની હું સંખ્યા છું. હું ચાંદા મામા છું. મારે ઘણા મિત્રો છે જેઓ રાત્રે આકાશમાં ચમકે છે. હા, તમે સાચા છો, મારા મિત્રો તારા છે, કારણ કે રાત્રે આકાશમાં ચંદ્ર સિવાય તારાઓ ચમકતા હોય છે. એક દિવસે
તેવો બધા જ મારે ઘેર આવ્યા. કેટલા મિત્રો આવ્યા તે જાણવા માટે મેં ગણવાનું શરૂ કર્યું, પણ મારા મિત્રો ઘણા બધા છે એમની સંખ્યા જાણવા મેં કેટલુંક આ પ્રમાણે પ્રયત્ન કર્યો. મેં એક તારો ગણ્યો અને એક કાર્ડ મારા ગજવામાં મૂક્યું. એક તારા માટે એક, બે તારા માટે બે, પાંચ તારા માટે કેટલા, તો કે પાંચ. જ્યારે મારી પાસે આવા 10 કાર્ડ ભેગા થાય ત્યારે 10ના એક કાર્ડ સાથે બદલ્યા, 10ના એક કાર્ડ. પણ મારા મિત્રોએ આવવાનું ચાલુ જ રાખ્યું, તેથી મારી વધારે પ્રમાણમાં તારા ગણવા પડ્યા. મારા ગજવા ભરાઈ જવા આવ્યા, જેથી મારે મારી પાસે 10 આવા 10 કાર્ડ ભેગા થયા એટલે 100 આવા એક કાર્ડ સાથે બદલવા પડ્યા. એટલે 10 10ના 10 કાર્ડ એટલે કેટલા થાય, 100 થાય. પણ મારે હજુ વધારે મિત્રો આવ્યા, ગજવા વધારે ભરાઈ ગયા. મારી પાસે કેટલા કાર્ડ હતા ચાલો એ આપણે શોધવાનું છે. જો મેં નીચે દર્શાવ્યા પ્રમાણે ગણતરી કરી તો મારા ગજવામાં કયા કાર્ડ હશે, 19ના હોય તો 10નું 1 અને 9 જુદા જુદા, 21 હોય તો 10 10ના 2 એક જુદું, 95 હોય તો 10 10ના 9 અને 5 અલગ, 201 હોય તો 100 100ના 2 અને 1 અલગ, 260 હોય તો 100 100ના 2 અને 10 10ના 6, 300 હોય તો 100 100ના 3, 306 હોય તો 100 100ના 3 અને 6 10 10ના, 344 હોય તો 300 100ના 4 10 10ના અને 4 છૂટા અલગ અલગ, 350 હોય તો 100 100ના 3 અને 10 10ના 5, 400 હોય તો 100 100ના 4 એની પાસે કાગળ હશે, કાર્ડ હશે. જ્યારે મારી પાસે 10 10 કાર્ડ ગજવામાં હતા ત્યારે મને ખબર પડી કે મેં 20 તારા ગણ્યા છે. હવે દરેક ખિસ્સામાં ગણેલા તારાઓની સંખ્યા મને કહો. તમારો જવાબ ખાલી જગ્યામાં લખવાનો છે. 10 10ના કાર્ડ છે તો 10 ને 10, 20, 100 તો કે 10 10 10, 130, 10 10 અને 6 જુદા જુદા છે, 26. એવી રીતે આપણે અહીંયા ગણતરી કરવાની છે અને નીચે એના જવાબ લખવાના છે. ચાલો તો બધા લખશો ને? હા, અમે લખશું. જો આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારો આ વિડીયો પૂરેપૂરો નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.